હાય એવરીવન, વેલકમ ટુ માય ચેનલ. આજે આપણે સુપરફૂડ ફોક્સનટ એટલે કે મખાનાની વાત કરવા જઈ રહ્યા છીએ. મખાનામાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબર છે, જેથી તમે વેટ લોસ કરી રહ્યા છો તો તેમના માટે આ ઉત્તમ સ્નેક છે. 2 મીલની વચ્ચે તમે તેનો યુઝ કરી શકો છો. તેમાં ફાઇબર વધુ માત્રામાં છે, તેથી તમારા સ્ટમકને તે ફૂલ રાખે છે, તે તમને લોંગ ટાઈમ સુધી ભૂખ નથી લાગતી. આ ઉપરાંત તેની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ પણ ખૂબ જ પ્રમાણમાં છે, જે તમારા બોન્સને સ્ટ્રોંગ બનાવે છે. તે ઉપરાંત તેની અંદર સોડિયમ લેવલ લો છે, સેચ્યુરેટેડ ફેટ પણ લો છે, માટે હાઈ કોલેસ્ટ્રોલ અને હાઇપરટેન્શનવાળા લોકો માટે પણ બેનિફિશિયલ છે. હેલ્ધી, ક્રન્ચી, મંચી, ટેસ્ટી મખાના કેવી રીતે બનાવીશું તો જોઈએ આપણે. એક મોટા વાસણની અંદર 2 ચમચા મેં ઘી લીધું છે. રાઈ એડ કરી દીધી છે. રાઈ થઈ જાય એટલે આપણે એની અંદર શિંગદાણાને આપણે થોડા શેકવા પડશે. શિંગદાણા શેકાઈ જાય ત્યારે લીલા મરચાં મેં ઝીણા ટુકડા કરેલા છે અને કરી લીવ્સ એટલે કે મીઠો લીમડો આપણે નાખી દીધો. આ બધી વસ્તુ આપણે થોડીક વાર શેકી લઈશું. હવે એની અંદર આપણે મખાના એડ કરી દઈશું. મખાના પોચા હોય છે, પણ આપણે એને શેકીને ક્રન્ચી બનાવવાના છે, તો 10થી 15 મિનિટ આપણે એને શેકવા પડશે. એને કન્ટિન્યુઅસલી હલાવતા જઈશું અને એને થોડા ક્રન્ચી બનાવી લઈશું. બહાર જે મખાના મળે છે તેની અંદર સોલ્ટ પણ વધારે હોય છે અને તેની અંદર ઓઇલનો પણ વધારે યુઝ થયેલો હોય છે. તો આપણે હેલ્ધી મખાના ઘરે જ બનાવી શકીએ છીએ અને ખૂબ જ ઇઝી રીતે. હવે થોડો એનો કલર બદલાવા લાગશે. હવે એની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. હું અહીંયા સિંધવ મીઠુંનો ઉપયોગ કરી રહી છું. મીઠું મિક્સ થઈ જાય. હવે આપણે થોડા એનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. મખાણા ક્રન્ચી થઈ ગયા છે. હવે તેની અંદર આપણે થોડું ચટપટું બનાવવા માટે લાલ મરચું, ચાટ મસાલો અને મરી પાવડર, તેથી મખાના થોડા ક્રન્ચી, મંચી અને ટેસ્ટી બની જાય. બધું જ આપણે મિક્સ કરી દઈશું. તો આપણા હેલ્ધી સ્નેક રેડી થઈ ગયો છે. તો એને આપણે સર્વ કરી દઈશું. આને તમે એરટાઇટ કન્ટેનરમાં રાખી પણ શકો છો. તમે 1 અઠવાડિયા સુધી મખાનાને એરટાઇટ કન્ટેનરમાં મૂકી રાખી શકો છો. સબસ્ક્રાઇબ માય ચેનલ એન્ડ ફોલો માય ચેનલ.